अनुसंधान ऑल गुजरात इंटीग्रेटेड क्लासरूम सैटेलाइट ना माध्यम थी जोड़ती कड़ी एटले संधान। नमस्कार विद्यार्थी मित्रों, आज आप गुजरात की विविध यूनिवर्सिटीओ में बीएससी में केमिस्ट्री विषय में पॉलिमर केमिस्ट्री अभ्यासक्रम में है एम पॉलिमर केमिस्ट्री में आता के मुद्दाओं आप आज चर्चा करीशू। एम सौ प्रथम पॉलिमर में पॉलिमर की व्याख्या, पॉलिमर वर्गीकरण, अवकाश नियमित बहुलक वगैरह मुद्दाओं की चर्चा करीशू। मित्रों, पृथ्वी पर मानवी जे जुदी जुदी वस्तुओं उपयोग करते थो ये वस्तुओं आधार इतिहासकारों जुदा जुदा युगों नक्की कर सौ प्रथम पत्थर उपयोग करते थो तो एना आधार पत्थर युग, त्यारबाद लोह युग, कांस्य युग, अत्यार आप जुए तो मानवी सतत रबर अने प्लास्टिक उपयोग कर रो है। अर्वाचीन युग ये प्लास्टिक युग कहवाय से आप जुए तो सवारे आप उठीए त्यार थी आपणे सतत पॉलिमर अथवा बीजा अर्थ में प्लास्टिक साथ जोड़ेला रही है। सवारे उठीए तो पहला टूथब्रश लीए छे तो ये प्लास्टिक है, पॉलिमर पदार्थ है। कप रकाबी, चमची, बाल्दी, सवारे माथू उड़ावती वक्त कांसका, कपड़ा पहेरीए छे आपणे पॉलिस्टरना, मोजा नायलॉनना है, सिंथेटिक लेधरना बूट पहेरीए छे, फाउंटेन पेन, चश्मानी फ्रेम, घड़ियाळ, हेन्डबेग, टेलिफोन आ वगैरह जो वस्तुओं है ये बड़ी वस्तुओं पॉलिमर पदार्थ है। तो पॉलिमर पदार्थ कोने कहो? पॉलिमर एक ग्रीक भाषा शब्द है अने एमा पॉली शब्द अर्थ थाय पॉली मीन्स मेनी अने एनो गुजराती अर्थ थाय घणा, मर मीन्स पार्ट एटले के भाग, बीजा अर्थ में पॉलिमर एटले घणा भागों भेगा थवाथी बनेलो पदार्थ अने एमा नाना मोनानो भाग जे छे एने मोनोमर तरीके ओळखवामां आवे छे। मोनो मीन्स वन, बीजा अर्थमां मोनोमरना अनेक अणु एकबीजा साथे जोड़ावाथी पॉलिमरनी लोबी श्रृंखला रचाय छे। आम मोनोमरना घणा घणा अणुओ भेगा थाय त्यारे पॉलिमर अणुनी रचना थाय छे। अहीं आगळ आकृतिमां आपणे जोई शकीए छीए के मोनोमर अहीं आगळ मैं पकड़ तरी बताव्युं छे तो एक मोनोमरनो अणु बीजा मोनोमरना अणु साथे योग्य रीते बंध बेसतो आवे ए रीते एकबीजा साथे जोड़ाता जाय छे अने लॉबी चेन रचाय छे। आ लॉबी चेन रचाता जे अणु बने छे विराट अणु ए विराट अणु ने पॉलिमर अणु तरीके ओळखवामां आवे छे। तो अहीं पॉलिमर अणुनी व्याख्या आपणे आपीए तो एक ज प्रकारना के एक करता वधु प्रकारना असंख्य सादा कार्बनिक अणुओ एकबीजा साथे रासायणिक बंधथी जोड़ाय अने जे विराट अणु रचे छे ए विराट अणु ने पॉलिमर कहे छे अने पॉलिमर अणु बनवानी आ प्रक्रिया ने पॉलिमराइजेशन अथवा बहुलीमरकरण कहे छे। बीजा अर्थमां पॉलिमर ए सादा कार्बनिक अणुओना एकबीजा साथे जोड़ावाथी बनेलो छे अने आ सादा कार्बनिक अणुओ एकबीजा साथे रासायणिक बंधथी जोड़ाईने पॉलिमर अणु रचे छे। पॉलिमर अणुओनुं जुदी जुदी रीते आपणे वर्गीकरण करीए तो सात प्रकारे वर्गीकरण करी शकाय। एमां प्रथम पॉलिमर अणुनुं प्राप्तिस्थानने आधारे वर्गीकरण करिए तो प्राप्तिस्थानना आधारे चार प्रकारमां वर्गीकृत करी शकाय। एक कुदरती पॉलिमर के जे कुदरती पदार्थोमांथी मेळवामां आवे छे अथवा कुदरतमांथी अलग पाडवामां आवे छे एवा पॉलिमर पदार्थने कुदरती पॉलिमर कहे छे। दाखला तरीके ऊन, रू, रेशम, चामडू, कुदरती रबर वगैरे पॉलिमर पदार्थ छे जे कुदरती पॉलिमर छे। त्यारबाद अहीं आपणे जोई शकीए छीए कि खेतरनी अंदर कपासनो पाक छे एनी अंदर रू बतावी छे तो आ रू जे छे ए कुदरती पॉलिमर छे अने ए कुदरती पॉलिमर रूना बंधारणनो एकम कयो छे तो रू ए सेल्युलोजना अणुओ जोड़ावाथी बनेलो एकम छे अने सेल्युलोज ए ग्लुकोजना अणुओ जोड़ावाथी बनेलो छे। एनो मतलब के सेल्युलोज अने रू आ बंने कुदरती पॉलिमर है कारण के रू ए सेल्युलोजना नाना नाना अणुओ जोड़ावाथी बनेलो छे एटले पॉलिमर पदार्थ छे। तदुपरांत अहीं आगळ जोई शकीए छीए कि सेल्युलोजना अणुमां ग्लुकोजना अणुओनुं जोड़ाण
वन फोर लिंकेज एट्ले कि बीटा लिंकेज थेलू है। कूदरती पॉलिमर बाद बीजो प्रकार जुए तो रूपांतरित अथवा सुधारित पॉलिमर। तो कूदरत में जो पॉलिमर पदार्थ मेळवामां आवे छे ए पॉलिमरना बंधारण में सुधारो करी अथवा कोई रासायणिक प्रक्रिया द्वारा एना बंधारण में सुधारो करवामां आवे अने त्यारबाद जे कूदरती पॉलिमर करता जुदा ज गुणधर्मवाळो पॉलिमर पदार्थ मळे छे एने रूपांतरित अथवा सुधारेल पॉलिमर कहेवामां आवे छे, रीजनरेटेड पॉलिमर। दाखला तरीके सेल्युलोज नाइट्रेट, तो कूदरतमांथी सेल्युलोज मेळवी सेल्युलोजनुं नाइट्रेशन करवामां आवे त्यारे सेल्युलोज नाइट्रेट मळे छे, जे सेल्युलोज करतो जुदा गुणधर्मो धरावतो छे। ए ज रीते सेल्युलोज एसिटेट, तो सेल्युलोजनुं एसिटिलेशन करिए तो सेल्युलोज एसिटेट मळे छे। ए ज रीते रेयॉन, सेलोफेन वगैरह कूदरती पॉलिमर जे छे एना बंधारण में सुधारो करी अने जुदा गुणधर्मवाळा जे पॉलिमर मेळवामां आवे छे एने रूपांतरित अथवा सुधारेल पॉलिमर कहे छे। त्रीजो छे जैविक पॉलिमर, तो मानवी नी अथवा पशु प्राणीओनी जैविक क्रियाओ साथे जे पॉलिमर संकळायेला छे एवा पॉलिमर पदार्थोने जैविक पॉलिमर तरीके ओळखवामां आवे छे। दाखला तरीके प्रोटीन, सेल्युलोज, पॉलीसेकेराइड वगैरह जैविक पॉलिमर छे। त्यारबाद चौथो प्रकार संश्लेषित पॉलिमर, तो उद्योगों के प्रयोगशाळामां नाना नाना अणुभार धरावता सादा कार्बनिक अणुओं मोनोमर तरीके उपयोग करवामां आवे अने एमांथी जे पॉलिमर पदार्थ बनावामां आवे छे ए पॉलिमर ने संश्लेषित पॉलिमर कहेवामां आवे छे। बे आपणे जोईए के संश्लेषित अने कूदरती पॉलिमर वच्चेनो मुख्य तफावत कयो छे, तो कूदरती पॉलिमर ए मानवीओ अथवा प्राणीओ अथवा वनस्पतिमांथी मेळवामां आवे छे, ज्यारे संश्लेषित पॉलिमर ए प्रयोगशाळामां बनावामां आवे छे। आम संश्लेषित पॉलिमर अने कूदरती पॉलिमर वच्चेनो मुख्य तफावत छे। संश्लेषित पॉलिमर जे प्रयोगशाळामां बनावे छे एना उदाहरण आपणे कहीए तो के पॉलीइथिलीन, इथिलीन मोनोमर एकमोमांथी बनावामां आवे छे, पॉलीविनाइल क्लोराइड पीवीसी, नायलॉन, पॉलीस्टायरीन, टेफ्लॉन वगैरह संश्लेषित पॉलिमर छे। दाखला तरीके अहीं आगळ आकૃતિમાં દર્શાવેલ છે કે ટાયર, તો ટાયર એ સંશ્લેષિત પોલિમર નાયલોનમાંથી બનેલું છે અને મેન મેન ફાઇબર કહી શકીએ આપણે। નાયલોનમાંથી ટાયર, દોરડા અને કપડાં પણ બનાવી શકાય છે। આમ પ્રાપ્તિસ્થાનને આધારે વર્ગીકરણ જોયા બાદ બીજો છે રાસાયણિક બંધારણને આધારે પોલિમરનું વર્ગીકરણ કરવામાં આવે તો રાસાયણિક બંધારણને આધારે એને બે પ્રકારમાં વર્ગીકૃત કરી શકાય, એક કાર્બનિક પોલિમર કે જે પોલિમરના બંધારણીય માળખામાં ફક્ત કાર્બન પરમાણુ હોય અથવા પોલિમરનું બંધારણીય માળખું ફક્ત કાર્બન પરમાણુથી બનેલું હોય તો તેવા પોલિમરને કાર્બનિક પોલિમર કહે છે। દાખલા તેની ઉપશાખામાં બંધારણની માળખામાં તો કાર્બન પરમાણુ જ હોય પરંતુ ઉપશાખામાં હાઇડ્રોજન, નાઇટ્રોજન, ऑक्सिजन, सल्फर, हेलोजन वगैरह धरावता परमाणु धरावता समूह होई सके छे। मोटा भागना संश्लेषित पॉलिमर ए कार्बनिक पॉलिमर है। दाखला तरीके पॉलीइथिलीन, तो पॉलीइथिलीन ए इथिलीन मोनोमरना अणु एकबीजा साथे जोड़ावाथी बनेलो छे, तो एना बंधारणीय एकम में फक्त कार्बनना ज परमाणु छे, परिणामे पॉलीइथिलीन एक कार्बनिक पॉलिमर है। पॉलीविनाइल क्लोराइड एज रीते नायलॉन, पॉलीस्टायरीन, टेफ्लॉन वगैरह एना बंधारणीय माळखामां फक्त कार्बन परमाणुओ धरावे छे, परिणामे तेओ कार्बनिक पॉलिमर छे। बीजो प्रकार छे अकार्बनिक पॉलिमर, तो जे पॉलिमरना बंधारणीय माळखामां कार्बन सिवायना परमाणुओ होय एटले के कार्बन परमाणु न होय तो तेवा पॉलिमर पदार्थने अकार्बनिक पॉलिमर कहे छे। दाखला तरीके काच, पॉलीजर्मन तो एनी अंदर जर्मेनियमना परमाणु है, सिलिकॉन रबर तो सिलिकॉन और ऑक्सिजन परमाणु है, तो कार्बन सिवाय परमाणुओं जो बंधारणीय माळखा में हो तो एवा पॉलिमर ने अकार्बनिक पॉलिमर कहे। त्रीजू तापमान ने आधार वर्गीकरण करवामां आवे के पॉलिमर पदार्थ जे है एना पर तापमान की जो असर थाय छे ए तापमान की असर ने आधार पॉलिमर ने बे प्रकार में वर्गीकृत करी शकाय, एक थर्मोप्लास्टिक पॉलिमर, બીજા અર્થમાં ગુજરાતીમાં કહે તાપ સુનમ્ય બહુલકો, તો જે પોલિમરને સામાન્ય તાપમાને પણ ગરમ કરીએ, સામાન્ય તાપમાને ગરમ કરતો નરમ બને અને ફરીથી ઠંડુ પાડતો મૂળ સ્થિતિ પ્રાપ્ત કરે એટલે જે શેપમાં આપણે ઢાળીએ એના જેવો આકાર પ્રાપ્ત કરે તો એવા પોલિમરને થર્મોપ્લાસ્ટિક પોલિમર કહે છે।
આ થર્મોપ્લાસ્ટિક પ્રકારના પોલિમરને વારંવાર મનપસંદ આકારમાં ઢાળી શકાય છે અને એને ગરમ કરીને પીગાળતો પોલિમરના મૂળભૂત ગુણધર્મો જળવાઈ રહે છે, મૂળભૂત ગુણધર્મો બદલાતા નથી. થર્મોપ્લાસ્ટિક પોલિમર એ મોના મોટા ભાગના એ રેખીય બંધારણ ધરાવે છે, એની અંદર મોનોમર એકમોની ગોઠવણી રેખીય રીતે થયેલી હોય છે. થર્મોપ્લાસ્ટિકના ઉદાહરણો જોઈએ તો પોલિથિલિન, પીવીસી, ટેફલોન, પોલિસ્ટાયરીન, નાયલોન વગેરે એ થર્મોપ્લાસ્ટિક પોલિમર છે. બીજો પ્રકાર થર્મોસેટિંગ પોલિમર, તાપ સ્થાપિત બહુલકો. તો જે પોલિમરને ઊંચા તાપમાને ગરમ કરતો પણ નરમ ન બને તો તેવા પોલિમરને થર્મોસેટિંગ પોલિમર કહેવામાં આવે છે. થર્મોસેટિંગ પોલિમરનો આકાર જોઈએ તો મોટાભાગના થર્મોસેટિંગ પોલિમર એ શાખીય બંધારણ ધરાવે છે. આ પ્રકારના પોલિમરને વારંવાર ગરમ કરતો પીગળી ન શકે તેવા દ્રવ્યમાં રૂપાંતર પામે છે અને તેના મૂળ રાસાયણિક ગુણધર્મો જળવાતા નથી. થર્મોપ્લાસ્ટિકમાં ગરમ કરીએ તો રાસાયણિક ગુણધર્મો જળવાય છે, પરિણામે વારંવાર મનપસંદ આકારમાં ઢાળી શકાય છે. જ્યારે થર્મોસેટિંગ પોલિમરને ગરમ કરતો ન પીગળી શકે તેવા દ્રવ્યમાં રૂપાંતર પામે છે અને એના મૂળ રાસાયણિક ગુણધર્મો જળવાતા નથી, પરિણામે વારંવાર મનપસંદ આકારમાં ઢાળી શકાતા નથી. તો આ પ્રકારના થર્મોસેટિંગ પોલિમરમાં બેકેલાઇટ, સનમાઇકા, ફોર્માઇકા, મેલામાઇન વગેરેનો સમાવેશ થાય છે. ચોથું, પોલિમરના બંધારણમાં રહેલા મોનોમર એકમો અથવા પુનરાવર્તિત એકમના પ્રકારને આધારે જો વર્ગીકરણ કરીએ તો બે પ્રકારમાં વર્ગીકરણ કરી શકાય, સમપોલિમર અથવા હોમોપોલિમર. તો પોલિમરના બંધારણમાં રહેલા પોલિમરની શૃંખલા જો એક જ પ્રકારના મોનોમર કે પુનરાવર્તિત એકમો ધરાવતી હોય તો તેવા પોલિમરને સમપોલિમર અથવા હોમોપોલિમર કહેવામાં આવે છે. એટલે કે એક જ પ્રકારના મોનોમર એકમો જોડાય અને જે પોલિમર બને એને સમપોલિમર કહે છે. ધારો કે એ અને બી બે મોનોમર એકમો હોય તો પહેલી ડાર્ક રેડથી મેં જે પોલિમર ચેન બતાવી છે એની અંદર ફક્ત એ મોનોમર એકમો, એક જ પ્રકારના એ મોનોમર એકમો જોડાયેલા છે. બીજી વાદળી રંગથી જે બી મોનોમર એકમો જોડાયેલા છે અને એ શૃંખલા રચાય છે, એટલે પહેલી એ ફક્ત એ પ્રકારના અને બીજામાં ફક્ત બી પ્રકારના મોનોમર એકમો જોડાયેલા છે. પરિણામે આ બંને પોલિમર શૃંખલાઓ એ હોમોપોલિમર છે. દાખલા તરીકે પોલિથિલિન આપણે લઈએ તો પોલિથિલિનમાં ફક્ત ઇથિલિનના અણુઓ જોડાયેલા છે. પોલિવિનાઇલ ક્લોરાઇડ ફક્ત વિનાઇલ ક્લોરાઇડના મોનોમર એકમો એકબીજા સાથે જોડાયેલા છે. ટેફલોન એટલે પોલી ટેટ્રાફ્લોરોઇથિલિનમાં ટેટ્રાફ્લોરોઇથિલિન મોનોમરના એકમો જ જોડાયેલા છે. પરિણામે આ ત્રણેય પોલિમર એ હોમોપોલિમર કહી શકાય. બીજો અસમ પોલિમર અથવા કોપોલિમર, જે પોલિમરની શૃંખલામાં બે કે તેથી વધુ પ્રકારના મોનોમર કે પુનરાવર્તિત એકમો હોય અથવા એકમો ધરાવતી હોય તેવા પોલિમરને અસમ પોલિમર કહી શકાય. બીજા અર્થમાં એક કે વધુ પ્રકારના મોનોમર એકમો એકબીજા સાથે જોડાય અને પોલિમર બનાવે તો એવા પોલિમરને અસમ પોલિમર અથવા કોપોલિમર કહી શકાય. ધારો કે એ અને બી બે મોનોમર એકમો હોય તો એમાંથી એ અને બી બંનેના જોડાવાથી જો પોલિમર શૃંખલા રચાતી હોય તો એવા પોલિમરને કોપોલિમર કહી શકાય. આકૃતિમાં એ અને બી બંને પ્રકારના મોનોમર જોડાવાથી રચાતી પોલિમર શૃંખલા દર્શાવેલ છે જે કોપોલિમર છે. કાર્બનિક પોલિમરમાં કહીએ તો વિન્યન, તો વિન્યન પોલિમર એ બે પ્રકારના મોનોમર એકમો વિનાઇલ ક્લોરાઇડ અને વિનાઇલ એસિટેટના જોડાવાથી રચાય છે. પરિણામે વિન્યન એ કોપોલિમર કહી શકાય. મોટાભાગના સંશ્લેષિત રબર એ કોપોલિમર છે. દાખલા તરીકે એબીએસ અને એસબીએલ, તો એબીએસ એટલે એક્રિલો બ્યુટાડાઇન સ્ટાયરીન. તો એબીએસ રબર એ ત્રણ પ્રકારના મોનોમર એકમો એક્રિલોનાઇટ્રાઇલ, બ્યુટાડાઇન અને સ્ટાયરીન એમ ત્રણ પ્રકારના મોનોમર એકમો જોડાવાથી બનેલો છે, એટલે એબીએસ એ કોપોલિમર કહી શકાય. એસબીઆર તો સ્ટાયરીન અને બ્યુટાડાઇન, સ્ટાયરીન બ્યુટાડાઇન રબર, તો સ્ટાયરીન અને બ્યુટાડાઇન એમ બે પ્રકારના મોનોમર એકમો જોડાવાથી બનેલ છે. પરિણામે એસબીઆર એને આપણે કોપોલિમર કહી શકાય. પાંચમું, પરમાણુઓ
ના પ્રકારને આધારે વર્ગીકરણ, પોલિમરના અણુમાં રહેલા પરમાણુના પ્રકારને આધારે જો વર્ગીકરણ કરવામાં આવે, મુખ્ય શૃંખલામાં રહેલા પરમાણુના પ્રકારને આધારે, તો એમાં સમશૃંખલા પોલિમર, હોમોચેન પોલિમર. તો જે પોલિમરની મુખ્ય શૃંખલા ફક્ત એક જ પ્રકારના પરમાણુઓથી બનેલી હોય તો તેવા પોલિમરને સમશૃંખલા પોલિમર કહી શકાય. દાખલા તરીકે ફક્ત કાર્બન પરમાણુઓથી રચાયેલી હોય તો કાર્બનિક પોલિમર એ સમશૃંખલા પોલિમર છે. પરમાણુઓ ગમે તે હોય, ફક્ત કાર્બન પરમાણુઓથી રચાયેલી હોય તો સમશૃંખલા પોલિમર. દાખલા તરીકે ઉદાહરણમાં આપણે લઈએ કે પોલિઇથિલિન, પોલિવિનાઇલ ક્લોરાઇડ, તો આ બંને પોલિમર અણુઓમાં ફક્ત બંધારણીય માળખામાં કાર્બન પરમાણુ છે, એટલે કે એક જ પ્રકારના પરમાણુઓ છે. પરિણામે પોલિઇથિલિન અને પોલિવિનાઇલ ક્લોરાઇડ ને સમશૃંખલા પોલિમર કહી શકાય. એ જ રીતે પોલિજર્મન, તો પોલિજર્મનના બંધારણીય માળખામાં ફક્ત જર્મેનિયન પરમાણુઓ છે, એટલે કે એક જ પ્રકારના પરમાણુઓ છે. પરિણામે પોલિજર્મનને પણ સમશૃંખલા પોલિમર કહી શકાય. એટલે અહીં કાર્બનિક પોલિમર પોલિઇથિલિન અને પીવીસી તેમજ અકાર્બનિક પોલિમર પોલિજર્મન એ સમશૃંખલા પોલિમર છે. બીજો પ્રકાર અસમશૃંખલા પોલિમર, હિટ્રોચેન પોલિમર. તો જે પોલિમરની મુખ્ય શૃંખલા બે કે તેથી વધુ પ્રકારના પરમાણુઓથી બનેલી હોય તેવા પોલિમરને અસમશૃંખલા પોલિમર કહી શકાય. દાખલા તરીકે આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે શૃંખલાની અંદર કાર્બન અને ઓક્સિજન એમ બે પ્રકારના પરમાણુઓના જોડાવાથી શૃંખલા રચાયેલ છે. પરિણામે આ અસમશૃંખલા પોલિમર છે. દાખલા તરીકે કાર્બનિક પોલિમર આપણે લઈએ કે પોલિઇથિલિન એડિપેટ, તો પોલિઇથિલિન એડિપેટના બંધારણીય માળખામાં કાર્બન અને ઓક્સિજન એમ બે પ્રકારના પરમાણુઓ હોવાથી પોલિઇથિલિન એડિપેટ એ અસમશૃંખલા પોલિમર છે. એ જ રીતે સિલિકોન પોલિમર, તેમાં સિલિકોન અને ઓક્સિજનના પરમાણુઓ છે. પોલિએમાઇડ, તેમાં કાર્બન અને નાઇટ્રોજન પરમાણુઓ છે બંધારણીય માળખામાં. પોલિસલ્ફાઇડમાં કાર્બન અને સલ્ફર. પરિણામે આ બધા જ પોલિમર એ અસમશૃંખલા પોલિમર છે. છઠ્ઠો